Are there any engineers here? Oh, બાપરે. Means we have studied engineering, everything. So tell me, what is the basic meaning of engineering? તમે જે બી ફિલ્ડમાં કર્યું હોય, અત્યાર સુધી કોઈ જવાબ નથી આપ્યો. મેં 20-25 લોકોને પૂછ્યું, મેં 20થી 25 એન્જિનિયર્સને પૂછ્યું કે વોટ ઇઝ એન્જિનિયરિંગ, ગીવ મી ઇન 2-3 વર્ડ્સ. તો કે તમે કોર્સનું કંઈ બી પૂછો એ પણ યાદ નથી, પણ એટલીસ્ટ એમ કહી શકીશ કે આ અમને શીખવાડ્યું હતું પણ મને યાદ નથી, એટલું તો હું કહી શકીશ. પણ એન્જિનિયરિંગ તમે પૂછશો તો એ ખબર નથી. બેઝિક meaning of engineering is to design, to create, to change or repair something for the better. That's engineering. To design something, to create something, to change something. તારી ખુશી શાંતિ માટે, શાંતિ તો હવે ભૂલી જાઓ હમણાં, ખુશી રાખો ચાલો. તો ખુશી માટે કાંઈ કાંઈક નવું નવું ડિઝાઇન કરવું, ક્રિએટ કરવું, અથવા હોય એનું ચેન્જ કરવું, રિપેર કરવું, દેટ ઇઝ એન્જિનિયરિંગ. કેટલા પ્રકારના એન્જિનિયરિંગ છે? 7-8. મને બે જ ખબર છે, ઇનર એન્ડ આઉટર. બીજા 8 એ કહેશે, પણ મારા પ્રમાણે બે જ એન્જિનિયરિંગ છે, ઇનર એન્જિનિયરિંગ, આઉટર એન્જિનિયરિંગ. સંસારી વુડ પ્રિફર આઉટર એન્જિનિયરિંગ, to design, to create, to change, to repair something outside for your khushi. Inner engineering means to design, to create, to change, to repair something inside for your khushi. Inner engineering માં કોને રસ છે બાપા? હમણાં તો બધાને જાત ઊંચો કરવો પડે તો સીધા બહાર મોકલી દો. બટ ધ પ્રોબ્લેમ ઇઝ આપણા આઉટર એન્જિનિયરિંગ ઇઝી લાગે છે, પોસિબલ લાગે છે, અને અત્યાર સુધી તો એ જ એક અચૂક ઉપાય હતો એવું લાગતું હતું. હવે થોડું થોડું જરા શંકાઓ જાગે છે આઉટર એન્જિનિયરિંગ માટે, પણ ઇઝી તો 100%. તમે જો થોડો બી કંઈ તમને પ્રોબ્લેમ આવ્યો, હા, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ આવ્યો કે સંબંધોમાં પ્રોબ્લેમ આવ્યો, એટલે તમને જ્યોતિષ યાદ આવશે. તમે છાપું વાંચતા હશો, બધા બંકર સમાચારો વાંચતા હશો, તમે પછી આમ છાપું બંધ કરતા છે ને એક પેજ ઉપર પાછા અટકી જશો, હોરોસ્કોપ. ડુ યુ બિલીવ ઇટ? નો. પણ એમને વાંચવામાં શું જાય છે? આમ બી આ બધું ભંકસ વાંચ્યું તો જવા દો. એટલે પછી હું મારી ઝોડિયાક સાઇન બબડતા બબડતા વોટ રબિશ એમ કરતાં કરતાં વાંચું. પછી નીચે લખ્યું હોય કે આજે તમે લાલ કલર પહેરશો તો તમારા હિતમાં છે. વાય નોટ ટ્રાય એન્ડ સી? યુ નો હાઉ યુ ગેટ ઘુસાઉડ ઇન ટુ ઇટ, યુ નો. અને એટલું જ નહીં, પછી આખા દિવસમાં યુ ચેક કે સારું લાલ પહેર્યું તો કંઈ થયું કે ભંકસ છે. શબ્દ તમારા ભંકસ જ હોય પણ તમારું મન એની તરફ જ છે. હાઉ ઇઝ ઇઝ પોસિબલ કે આ બહારના એનાથી તારું તું આખું એના આધાર પર તું તારું એ કરશે તો કઈ રીતે તું સિદ્ધિ પામશે? સી, ઇનફેક્ટ એક માણસ મરી ગયો અને એને સારા કામ બી કર્યા હતા, ખરાબ કામ બી કર્યા હતા. એટલે પેલા દૂતે એને કીધું કે ઓકે, આઈ ગીવ યુ એન ઓપ્શન, યુ કેન ચૂઝ, તારે સ્વર્ગે જવું કે નર્ક. તો એને કીધું હું જરા જોઈને નક્કી કરી શકું? પક્કો ગુજરાતી, ભીંડા લેવા જાય તો બી એક ભીંડું ખાઈને જોશે. ધીસ ટિપિકલ. આમ સાડી બી હોય, આપણે પસંદ બી આવી ગઈ તો બી કેન આઈ ફીલ ઇટ? બધું ઇટ્સ ટિપિકલ ગુજરાતી મેન્ટાલિટી કે આપણે એક આશ્વાસન મળે કે આપણે આ બેન ફર્નિચર લેવા બી જાય તો એકવાર ખુરશી પર બેસે કે એકવાર આપણે ટ્રાય કરી લીધું એટલે આપણા મનને સંતોષ મળે. પછી ઘરે લાવીને ભલે બંકસ હોય, આપણે ટ્રાય કર્યું એનું આપણે આશા તો કે કેને, એટલે હું જોઈને નક્કી કરી શકું તો કે ભલે. તો એને પહેલાં સ્વર્ગમાં લઈ ગયા. પછી એને કહે છે કે જો હું દ્વારની અંદર ન લઈ જઈ શકું, બિકોઝ એમાં તો તમારી પાસે મેરિટ્સ હોવા જોઈએ, પણ હું તમને એનું આખું એટમોસ્ફિયર બતાવી દઉં. તો સ્વર્ગની બહાર, સ્વર્ગના મોટો દરવાજો હતો, ગોલ્ડન દરવાજો, અને બહાર બધા સાધુ સાધ્વીઓ દુબલા ભૂખ્યા, આમ નદીઓ વહેતી હતી, દૂધની, દહીંની, યોગર્ટની, એ બધું હતું. કારણ કે બધું સાત્વિક ફૂડ જ ખાય તો આમ તો ખાતા જ ના હોય એવા જ લોકો સ્વર્ગે જાય. અને પંડિત જસરાજજીનું મ્યુઝિક ચાલતું હતું, એકદમ સિમ્પલ, ઓમ નમો ભગવતે, એવી રીતે. આમ એટલું હેપનિંગ ના લાગ્યું સ્વર્ગ.
કે નરકનું બતાડી દો, પછી હું તમને તરત જવાબ આપી દઈશ. પછી નરકમાં બી કહ્યું તમને અંદર નહીં લઈ જવા દો, દરવાજો તો બંધ હશે, પણ તમને બહારનું બતાડું. તો બધી છોકરીઓ નાના સ્કર્ટમાં, દારૂની નદીઓ વહેતી હતી, અને જેઝ ને પોપ ને રોક ને એવા બધા મ્યુઝિક ચાલતા હતા. જેક્સને જેટલા કાઢ્યા એટલા બધા એ બધા મ્યુઝિક ચાલતું હતું. આમ હેપનિંગ. તરત નક્કી કર્યું નરક. ઓકે. પછી એને દરવાજામાંથી અંદર જવા દીધો. દરવાજો બંધ થયો. દરવાજો બંધ થતાની સાથે મારપીટ શરૂ થઈ. નરક છે ભાઈ. પેલા કીધું કે અરે પણ તમે બતાવ્યો આવો અને અંદર પોતાની સાથે સીધું ધબાધબ. એને એટલું જ કીધું એ બધું અમારું માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ, પીઆર. આ માર્કેટિંગમાં આપણે ફસાઈ જઈએ છીએ. તરત એમ લાગે આ કરી લેશું તો આપણું સારું થઈ જશે. એ કરીએ અને પછી એના પરિણામમાં જે દુઃખ છે એ તમને દેખાતું નથી. એ તો સદગુરુ કંઈક દ્રષ્ટિ આપે તો તમને પરિણામ ઉપર લક્ષ્ય જાય અને તને જાય કશે ફસાઈ જાય. સી, ઇનર એન્જિનિયરિંગ ઇઝ બેઝિકલી યુ સ્ટાર્ટ વિથ ઇન્ટ્રોસ્પેક્શન, કરેક્શન, મેડિટેશન ઓર મેડિટેશન કરેક્શન, જે લેવું હોય તે. પણ ફર્સ્ટ ફેઝ ઇઝ ઇન્ટ્રોસ્પેક્શન, સેકન્ડ ઇઝ મેડિટેશન એન્ડ કરેક્શન. ધીસ ઇઝ ઇન એન્જિનિયરિંગ. આ તો આપણો અનુભવ છે કે આપણે અપસેટ હોય ત્યારે આપણે બધા કેટલા ખોટા અને ખરાબ દેખાય છે. આપણે થોડા અપસેટ હોઈએ તો આપણે થાય કે એને આમ ના કર્યું તો સારું થાત. આપણે ખુશ હોય તો કે ભાઈ એની મરજી, ભાઈ એ એક સ્વતંત્ર અસ્તિત્વ છે અને એનું આ ઓપિનિયન છે, એનું આ ચોઇસ છે. સો સડનલી યુ સ્ટાર્ટ થિંકિંગ વેન યુ આર હેપી યુ વિલ ગેટ ધીસ ટાઈપ ઓફ થોટ્સ કે એમાં શું છે, એ આમ વિચારે તો એમાં એ શું છે, તારી સાથે મેચ નથી થતું, બસ એટલું જ છે એમાં સત્ય. એ ખોટું છે એ સત્ય નથી. કોમર્સ છે, આર્ટ્સ છે, સાયન્સ છે તો એકબીજાની નિંદા નથી કરતા. તમારી જ્યાં રુચિ હોય તેમ તમે કરો. પણ આ બધું હેપી મૂડમાં જ થવાનું. તમે અપસેટ હો ત્યારે તમને એક ચીજ દોષ લાગ. તમને ભગવાન મહાવીરમાં બી દોષ જોઈ શકશો. સી there was that one old lady, અબ્રોડની વાત છે, અને બીચ સાઈડ ઉપર એક બેન્ચ હતી, બાકડો હતો. એ બાકડા ઉપર that old lady બેઠેલી, she was above 80-85, પણ બિચારી એકલી હશે, બેઠી હશે. બાકડો બહુ લાંબો હતો. એના બીજા છેડે પર એક કપલ હતું. એ વાતો કરતું હતું, પ્રેમની વાતો કરતું હતું, અને વચમાં કિસ બી કરતું. પહેલી પોલીસને ફોન જોડ્યો કે there is one couple in public, they are disturbing me. આવી બધી વાત કરવા. આને કોઈ પ્રેમ મળતો ના હોય એટલે જે પ્રેમ કરે ને એની અગેન્સ્ટ બી તમે થઈ જાઓ. તમે જેની અગેન્સ્ટ થાવ ને એ બધી ચીજની વાસના તમારામાં છે, એટલું સમજી લેજો. તો જ તમને એ ન મળ્યું હોય, એની વાસના છે ને એની પ્રાપ્તિ નથી, એટલે જ તમને એની ચીડ છે. ઊંડે આમ જ છે. તમે જ્યારે બી ઇન્ટ્રોસ્પેક્ટ કરી શકો ત્યારે જોજો. સો શી કમ્પ્લેન્ડ. પોલીસ આવી. આમ તો બહુ ધીમેથી વાત કરતા હતા, લવર્સ હતા કે થોડી માઇક પર બોલવાના છે. કાંઈ એવું ડિસ્ટર્બિંગ નહોતું, પણ હવે એમ કીધું કે હવે આ પબ્લિક પ્લેસ છે અને હવે ધીસ લેડી ઇઝ ગેટિંગ ઇરિટેટેડ, સો કેન યુ ગો સમવેર એલ્સ. એટલે કે શ્યોર, બિકોઝ દે વર ઇન લવ, સો દે વર હેપી પીપલ. હેપી પીપલ કેન એડજસ્ટ વેરી ફાસ્ટ, દે આર વેરી ફ્લેક્સિબલ. રિજિડ તો દુઃખી લોકો હોય. તમે રિજિડ હો તો તમે દુઃખી. અડધો કલાકમાં પાછો ફોન આવ્યો દેટ ઓલ્ડ લેડીનો પોલીસને કે હજી પેલા લોકો મને ડિસ્ટર્બ કરે છે. પોલીસ આવી ગઈ કે એકવાર કાઢ્યા તો બી ગયા નહીં. જોયું બેન્ચ પર કશે નથી. આમ થોડું આજુબાજુ નજર કરી, કશે નથી. એટલે પેલા બહેનને કીધું કે તમે કહો છો ડિસ્ટર્બ કરે, પણ કશે દેખાતા તો છે નહીં. તો કે જો ને આ ટેલિસ્કોપથી જો. 1 માઇલ દૂર એ લોકો પ્રેમ કરતા હતા. તમારે એ જ જોવું છે. સમજો હું આપું, ચાલો આ પૂર્વ કોઠારી, અને એના ખાલી દોષોનું લિસ્ટ લખવાનું છે. શર્મુ કહેશે કે સારું આપણું તો કંઈ દેખાતું નથી, ટેલિસ્કોપ ત્યાં નાખ તો તમે ગમે તે કાઢી શકશો. તમને ઓલવેઝ પ્રોબ્લેમ હતો ને તમારી સાસુ સાથે તમને પ્રોબ્લેમ. હવે તમે સાસુ બનશો. હવે તમે એ વર્ષ પર 5-10 વર્ષની વાર તમે સાસુ બનશો. ત્યારે તમે બોલતા હતા સાસુ બહુ ખડું છે, હમણાં તમે બોલો છો વહુ બહુ ખરાબ છે. તમે બંને લાગે છે એટલે કંઈક તો તમારા ગ્લાસમાં દાગ છે, એ તો પકડવાની કોશિશ કરો. ધીસ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ ટુ ઇનર એન્જિનિયરિંગ. કે ડિઝાઇન કંઈક કરવું હોય તો એક્ઝેક્ટલી કેવું, કેમ,
એના માટે ખબર તો પડવી જોઈએ ને કે શું પ્રોબ્લેમ છે. બટ સી પ્રોબ્લેમ્સ છે અહીંયા કોઈને? જોયા હું નીચે જ જોઈ રહ્યો છું એટલે હું ડિજેક્ટેડ ના થઈ જાઉં એમ. પ્રોબ્લેમ્સ છે તે છે. એને 3 કેટેગરીમાં તમારે વેચવાનું. તમને કોઈ બી પ્રોબ્લેમ આવે એટલે તમારે એ લેબલિંગ કરવાનું કે આ એકચ્યુઅલ પ્રોબ્લેમ છે, ઇમોશનલ પ્રોબ્લેમ છે કે ઈગો પ્રોબ્લેમ છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ બિકોઝ એકચ્યુઅલ પ્રોબ્લેમનું જ હું સોલ્યુશન આપી શકીશ. અત્યાર સુધી મેં નોન એકચ્યુઅલ પ્રોબ્લેમના જ સોલ્યુશન્સ આપ્યા છે, પણ આજે મને ઈચ્છા થાય તમારા એકચ્યુઅલ પ્રોબ્લેમનું કોઈ કાર્ય સિદ્ધિ મંત્ર, અંતરાય નિવારણ મંત્ર આપું. પણ તમારે એ એકચ્યુઅલ પ્રોબ્લેમ હોવો જોઈએ ને તો ધીસ મંત્ર વોન્ટ વર્ક. યોર સાધના વિલ ફેલ. એકચ્યુઅલ સો અમિત છે, સો હી હેડ ટુ ગો ફોર અ મીટિંગ. તો એને સવારના પાકો બ્રેકફાસ્ટ કરવાનો હતો. સો હી ટોલ્ડ હિઝ વાઇફ કે મને ગરમી બહુ છે, ચા બા નથી, મને ઓરેન્જ જ્યુસ આપજે અને વોટ એવર બ્રેકફાસ્ટ યુ પ્રિપેર. પેલી ગઈ, રેફ્રિજરેટર ખોલ્યું, ઓરેન્જીસ તો હતા પણ નવા મજાના દાડમ આવ્યા હતા, પોમોગ્રેનેટ્સ. એને દાડમનું જ્યુસ બનાવ્યું. એની ખટપટ ઓછી નથી. દાડમ ફોલવાના, પછી એને આમ ક્રશ કરીને જ્યુસ બનાવ. પણ હવે પ્રેમ જ એટલો હોય તો પ્રેમ હોય તો કશો કષ્ટ લાગે જ નહીં. તો એને દાડમનું જ્યુસ બનાવ્યું. આ ટેબલ પર આવ્યો, સંતરાનું જ્યુસ ક્યાં છે? તો કે ના, તમારા માટે દાડમનું બનાવ્યું. મેં શું કીધેલું? હવે આને છે ને એકચ્યુઅલી કોઈ જ્યુસમાં જ ઇન્ટરેસ્ટ નથી. એને તો કંઈ ઠંડુ પીવું હતું એટલે દાડમનું બી પી શકે, પણ એને આને ઈગો પ્રોબ્લેમ બનાવે. એમાં એનું કાંઈ ખરાબ થતું નથી, ઉલટું સારું થાય છે, હેમોગ્લોબિન વધશે એનાથી. દાડમનું જ્યુસ આમ જુઓ તો થોડું યુનિક છે, કેટલા પ્રેમથી બનાવ્યું છે, શરીર માટે બી સારું છે, મનને પણ ગમે એવું છે, બધું જ એ છે. પણ આને એમ કે કેમ તારું જ આખો દિવસ ચાલે છે ઘરમાં, પૈસા કમાઈને હું લાવું છું, તું તો ઘરે એમને બેઠી હોય છે. તો what is the actual problem in this? Okay, ego. So this won't come in actual problem. એટલે તમારા બધા પ્રોબ્લેમ્સનું એક લિસ્ટ બનાવો અને એમાં જ્યાં જ્યાં ઈગો પ્રોબ્લેમ મેં કીધું ને આને ના કર્યું, પણ સારું કર્યું કે નહીં પેલા એ, અથવા તારા માટે ખરાબ તો નથી ને, પણ ઈગો પ્રોબ્લેમ બનાવો એટલે કેટલાક તો છે ને સીધા રેડથી છેંકી લેવા પડશે. બિકોઝ માય મંત્ર વોન્ટ વર્ક ઓન ઈગો પ્રોબ્લેમ્સ. ધેન ધેર ઇઝ અ સેકન્ડ કેટેગરી ઓફ ઇમોશનલ પ્રોબ્લેમ્સ. આવું ઘણા કહેતા હશે તો કે ધંધા બિલકુલ ચાલતા નથી, 2-3 મહિનાથી કાંઈ ચાલતું નથી. પેલા રસ્તાના ભિખારીઓને પૂછે ને તો એના કરતાં તો વધારે જ છે તારી પાસે, વધારે જ કમાયો છે. એને તો કાલના ફૂડની ચિંતા છે, તારે તો 3-4 દિવસ જેટલું તો ભરેલું છે. સો ધીસ ઇઝ ઓલ્સો નોટ એકચ્યુઅલ પ્રોબ્લેમ, ધીસ ઇઝ ઇમોશનલ પ્રોબ્લેમ. કે તે જે ધાર્યું હતું એના કરતાં ઓછું. આમાં બીજો કોઈ નથી કે ઈગો પ્રોબ્લેમ કહું, પણ તારી જ ફિલિંગ્સનો પ્રોબ્લેમ છે. તો એ બધા છેંકી નાખશો. બાકી રહેતો નેક્સ્ટ ટાઈમ મને કહેજો તો હું પછી. આપણે જ્યારે દાંત દુખતો હોય ને તો આપણે જે બી સામે મળે ને એને કહે કે સારું બહુ આખી રાત સૂતો નહીં, બહુ દુખે. કામવાળી બી આવે ને, 2 ચોપડી ભણેલી છે કામવાળી, એની બી કહો આ તો બહુ દાંત દુખે. એટલે એ બી તમને એક સલાહ આપશે કે શું કહેવાય શેઠાણીને, શું કહેવાય તમને, શું કહેવાય ભાભી, તો કે ભાભી હળદરના પાણીના કોગલા કરો, એવી એક સલાહ આપી દે. તો તમે જેટલા મળશે ને, ઘરે આવ્યા, કોઈ મહેમાન આવ્યું તો કે સારું ગઈકાલથી બહુ દાંત દુખે. અરે દાંત દુખે તો ગો ટુ ડેન્ટિસ્ટ. તને ઈગો પ્રોબ્લેમ, ઇમોશનલ પ્રોબ્લેમ હોય તો ગો ટુ સદગુરુ. સદગુરુ ફિઝિકલ મુલાકાતની જરૂર નથી. ગો ટુ હિઝ ભક્તિ, ગો ટુ હિઝ વચનામૃત, એમ એનો અર્થ થાય. ભાગતા આવી જશે પાછળ બધા. પણ તમે બધે રડ કરો છો એનો શું મતલબ? કોઈ કહેશે લવિંગ નાખો ને, કોઈ પાસે પેલું નાખો ને, કોઈ કહેશે આની પોતીસ લગાડો ને, આને આ કરો. 1000 ચીજ કરે. પેલો ડેન્ટિસ્ટ કલાકમાં તો તારો પ્રોબ્લેમ સોલ્વ કરીને, કલાક કહી દઉં છું બિકોઝ તમે અડધો કહીને કલાક કરો છો એટલે કલાક જ કહી દઉં છું પહેલાંથી. તો કલાકમાં તમને ફૂટાવી પણ દેશે અને બધું સોલ્વ કરીને. આ ઠેર ઠેર સલાહ.
પછી તમે યુલ બી ટેમ્પટેડ ટુ ડુ દેટ કે આ એકદમ સાઈડ ઇફેક્ટ્સ વિનાની છે, પણ ડેન્ટિસ્ટમાં વળી શું સાઈડ ઇફેક્ટ હોય? પણ સાઈડ ઇફેક્ટ નથી. 3 દિવસ ઓર હેરાન થશો, 5 દિવસ બીજું કરશો, 10 દિવસ એ કરશો, ત્યાં સુધી તમારું બિલ ડેન્ટિસ્ટનું મોટું થઈ જશે. ટાઈમલી ગયા હો તો કોઈ વાર આટલો ખર્ચો ન થાય. સો ગો ટુ ડેન્ટિસ્ટ. તમને યુ શુડ નો કે વેન યુ આર સફરિંગ ફ્રોમ એન ઈગો પ્રોબ્લેમ ઓર એન ઇમોશનલ પ્રોબ્લેમ, go to his Vachanamrut, you will get all the answers and the solace. Everything. જ્યારે બી તને થાય કે સારું પાછો પ્રોબ્લેમ આવે, ચેક ઈગો પ્રોબ્લેમ છે, ઇમોશનલ પ્રોબ્લેમ છે કે એકચ્યુઅલ પ્રોબ્લેમ છે. એકચ્યુઅલ પ્રોબ્લેમ બધા કલેક્ટ કરીને રાખજો, હું બધાના સોલ્યુશન આપીશ. ઈગો ઇમોશન માટે આઈ ડોન્ટ મીન્સ યુ હેવ ટુ ચેન્જ. ઇનર એન્જિનિયરિંગનો કોર્સ કરો અને યુ ચેન્જ.